શિયાળાની શરૂઆત થતાં માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં લીલી હળદર આવવા લાગે છે. આ હળદર આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. શિયાળામાં આવતી આ લીલી હળદર આપણા શરીરમાંથી બેડ કોલેસ્ટ્રોલને ઘટાડી અને લોહીને શુદ્ધ કરે છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી હળદરને આથવાની રીત અને તેને લાંબો સમય સુધી કઈ રીતે સાચવી શકાય તે પણ સમજાવીશ. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો હળદર આથવા માટે મેં આ 500 ગ્રામ લીલી હળદર લીધી છે અને તેને ધોઈ અને એકદમ કોરી કરી લીધી છે. હળદર આથવા માટે આપણે આ રીતની ફ્રેશ હળદર આવે છે એ જ લેવાની છે. હવે આ હળદરને આપણે ઉપરની સ્કીન નીકાળી દઈશું. આ રીતે આપણે છોલી લેવાની છે હળદરને. આ રીતે આપણે ઉપરની સ્કીન નીકાળી લઈશું તો આપણી હળદર લાંબો સમય સુધી ફ્રેશ રહે છે અને તે કાળી બિલકુલ પણ નથી પડતી. તો આ રીતે આપણે બધી જ હળદરની સ્કીન નીકાળી લેવાની છે. આ રીતે આપણે બધી જ હળદરની સ્કીન નીકાળી લઈશું. આ રીતે આપણે બધી જ હળદરની બધી જ સ્કીન નીકાળી લેવાની છે. શિયાળા દરમિયાન આ રીતે હળદર આથીને ખાવાથી આ હળદર આપણા બ્લડને શુદ્ધ કરે છે અને આપણી ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરે છે. તો શિયાળા દરમિયાન આપણે આ રીતે હળદર આથીને ચોક્કસથી ખાવી જોઈએ. તો આ રીતે આપણે બધી જ હળદરની સ્કીન નીકાળી લઈશું. તો એ જ રીતે મેં બધી જ હળદરની સ્કીન નીકાળી લીધી છે. હવે આ હળદરને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લઈશું. એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે. તો એ જ રીતે આપણે બધી જ હળદરને એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. એકદમ નાની નાની આપણે કટિંગ કરવાની છે. તો બીજી હળદરને પણ આપણે એ જ રીતે ઝીણી ઝીણી સમારી લઈશું. તો મેં એ જ રીતે બધી જ હળદરને સમારી લીધી છે. આ રીતે એકદમ ઝીણી સમારવાની છે આપણે. હવે આ હળદરની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરવાનું છે. અને 2 લીંબુનો રસ નીચોવી દઈશું, જેથી આપણો લીંબુનો રસ હળદરની અંદર પ્રોઝર્વેટિવ્સનું કામ કરશે અને આપણી હળદર લાંબો સમય સુધી સારી રહેશે. 2 લીંબુનો રસ નીચોવી દઈશું, જેથી ખાતી વખતે આપણને કડવાશ પણ નહીં લાગે. બરોબર મિક્સ કરી લઈશું હળદરને. લીંબુ અને મીઠા જોડે બરોબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે હલાવી અને બધું જ મિક્સ કરી લઈશું. હવે તેને કોઈ એરટાઇટ કન્ટેનર કાં તો કાચની બરણીની અંદર ભરી દઈશું. આ રીતે હળદર આથવાથી આપણી હળદર 1 મહિના સુધી સારી રહે છે અને બિલકુલ પણ ખરાબ થતી નથી. આ હળદરના જારને આપણે ફ્રીજની અંદર જ રાખવાની છે અને 2 દિવસની અંદર 2 વખત તેને હલાવવાની છે અને 2 દિવસ પછી જ તેને ઉપયોગમાં લેવાની છે. તો તમે પણ આ શિયાળામાં આ રીતે હળદર બનાવી અને જરૂરથી ઉપયોગમાં લેજો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.